એટલી ભૂખ લાગી હતી લાગણીની કે મેં દગો પણ ખાઈ લીધો. દિલ લગાડવામાં બસ એ જ હતો ખતરો. મારા માટે એ જિંદગી હતી ને એના માટે હું એક અખતરો. તું બેવફા બની ગઈ, તું બેવફા બની ગઈ અને હું શાયર બની ગયો. ક્યારેક તકિયાને પણ થેન્ક યુ કહેવું. ન જાણે કેટલા દુઃખોમાં તેણે આપણો સાથ આપ્યો હોય છે. મારા પ્રેમ ઉપર બહુ ઘમંડ હતો મને. એમણે એ ઘમંડ તોડીને સાબિત કરી દીધું કે વહેમ હતો. જ્યાં પણ જાઓ પ્રેમના બીમાર બેઠા છે. હજારો મરી ગયા ને લાખો તૈયાર બેઠા છે. દિમાગથી કરેલા પ્રેમ કરતાં દિલથી કરેલી નફરત વધુ સારી હોય છે. ટાંકણીથી ઘડાયેલી મૂર્તિ અને ઠોકર ખાધેલ વ્યક્તિ હંમેશા મૌન જ હોય. છોકરીઓને કંઈ પણ કહેતા પહેલાં 1000 વાર વિચારજો, કેમ કે એ બધી જ નાની નાની વાતો યાદ રાખે છે. હું ઘણો પ્રેમ કરું છું અને તું ઘણાયથી પ્રેમ કરે છે. જે અમારી નફરતને પણ લાયક નહોતા એમને પણ પ્રેમના ઝૂલામાં ઝૂલાવ્યા છે અમે. તમે ફક્ત મારા છો એવું કહેતા કહેતા એ પોતે જ કોઈ બીજાના થઈ ગયા. પ્રેમ જીતથી નહીં કિસ્મતથી મળે છે. બાકી આખી દુનિયાનો માલિક એની રાધા વગર ન જીવ્યો હોત. ભગવાન ન કરે કે તને તારા જેવું કોઈ મળે. જ્યારે પ્રેમ એક બાજુથી થાય છે ને ત્યારે બરબાદી બધી બાજુથી થાય. પ્રેમ એટલો પણ સારો નથી હોતો જેટલો ફિલ્મોમાં બતાવવામાં આવે છે.